વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત મેક્રો ઇકોનોમિક્સ MEC 002 માસ્ટર ડિગ્રીના મેક્રો ઇકોનોમિક્સના પેપરમાં એના યુનિટ 1ના ડિસ્કશનમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે આપણે વેરિયસ થોટ્સ ઓફ સ્કૂલ ઓફ થોટ્સ ઇન મેક્રો ઇકોનોમિક્સમાં કેઇન્સિયન અને ક્લાસિકલની વાત કરી. છેલ્લે પૂર્ણાહુતિ કરતી વખતે એ વાત કરી કે ધ રિલેટિવ રોલ્સ played by supply and demand in determination of output, employment and prices. આ પહેલા મતે જુદું પડે છે કેઇન્સ અને ક્લાસિકલ એપ્રોચ. ધ ફ્લેક્સિબિલિટી ઓફ પ્રાઇસ એન્ડ વેજીસ, વેજ રેટ ઇન ધ ઇકોનોમી, ભાવો અને વેતનો સંપૂર્ણ પરિવર્તનશીલ છે એવું પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ માને છે. કેઇન્સ આમાં વેતન જડતા હોય છે એવું માને છે. અને માંગ અને પુરવઠાના નિર્ણાયક નિર્ધારણમાં પણ ઉત્પાદન રોજગારીના ભાવોમાં જે ફેરફારો થઈ રહ્યા છે એની વાત એનો સાપેક્ષ ભૂમિકા જે છે માંગ અને પુરવઠાની રોજગારી, ઉત્પાદન અને ભાવના નિર્ધારણમાં, એ બાબતમાં પણ એક પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ પુરવઠાને મુખ્ય તરીકે ગણે છે, પુરવઠાથી ચાલુ કરે છે, અને કેઇન્સ જે છે એ માંગની દિશામાંથી ચાલુ કરે છે. અને ત્રીજી વાત, ડાયકોટોમી બિટવીન રિયલ સેક્ટર એન્ડ મોનેટરી સેક્ટર. આટલે આપણે પૂર્ણ કરેલું. એટલે કે નાણાકીય પરિબળો અને વાસ્તવિક પરિબળો એની વચ્ચે જે આપણે ડાયકોટોમી, દ્વૈત જોવા મળે છે એની વાત. એટલે 1929 થી 34 દરમિયાન આ જનરલ ડિપ્રેશન ચાલ્યું. 1929 થી 34 પછી 36માં જનરલ થિયરી ઓફ એમ્પ્લોયમેન્ટ, ઇન્ટરેસ્ટ એન્ડ મની કેઇન્સનું બહાર પડ્યું અને ક્લાસિકલ અર્થશાસ્ત્રીઓના તાર્કિક વિશ્લેષણોની સામે ઘણો મોટો પ્રશ્નાર્થ થયો. વિદ્યાર્થી મિત્રો, અત્રે થોડીક તાત્વિક તત્વજ્ઞાનની પણ એક વાત કરી લઉં કે હંમેશા આપણે એવું માનીએ કે એક માજી હતા તો એ કે મારો કુકડો બોલે તો જ સવાર પડે છે. તર્કની રીતે સાચું છે કે કુકડો બોલે તો સવાર તો પડે છે. પછી કંઈક એક ગામના લોકો વચ્ચે વિવાદ થવાથી એ માજીએ એ ગામ છોડી દીધું અને કુકડો લઈને એ બીજા ગામ ગયા. એ બીજા ગામ ગયા તો ત્યાં પણ કુકડો બોલ્યો એટલે માજીને લાગ્યું કે આ ગામમાં સવાર પડશે પણ બીજા ગામમાં સવાર પડશે નહીં. કેમ કે ત્યાં મારો કુકડો બોલ્યો નથી. તાર્કિક રીતે બહુ સત્ય દેખાતી વાત ઘણી વખત ભ્રામક પણ હોઈ શકે. એટલે પ્રશિષ્ટ અર્થશાસ્ત્રમાં પુરવઠાની દિશામાંથી આપણે ચાલુ કરીએ, ભાવો વેતનોને સંપૂર્ણ પરિવર્તનશીલ માનીએ તો તાર્કિક રીતે આપણે શુદ્ધ વસ્તુ આર્થિક બાબતમાં સાબિત કરી શક્યા. પણ રિયલ વર્લ્ડમાં એવું થયું કે 1929માં મંદી આવી અને મંદીનું સોલ્યુશન એના માટે કેઇન્સે જનરલ થિયરીમાં વાત કરી. એટલે કે એગ્રીગેટ સપ્લાય કર્વનો જે ઢાળ છે એ ધન ઢાળ આપણે માન્યો હતો અને એ રીતે વિશ્લેષિત કર્યું હતું. પણ એગ્રીગેટ સપ્લાય ઇઝ ફિક્સ્ડ આફ્ટર ફૂલ એમ્પ્લોયમેન્ટ, નોટ પોસિબલ ટુ ઇન્ક્રીઝ ઇન એગ્રીગેટ સપ્લાય. એટલે કે કુલ પુરવઠો પૂર્ણ રોજગારી પછી તમે વધારી શકતા નથી. એટલે AD1, AD2, AD1 કર્વ જે છે પછી AD2 કર્વ આવે ત્યારે એગ્રીગેટ સપ્લાય ફિક્સ હોવાને કારણે ઉત્પાદન સ્થિર રહે છે, પણ એ વખતે માંગ ઘટાડાને કારણે એ ભાવો પણ ઘટે છે. આપણે આ દિશામાં, આ આકૃતિમાં આ બાબતને સ્પષ્ટ જોઈ શકીએ છીએ કે AD1 રેખા એ P1 ભાવ સપાટીમાં એ ફિક્સ Q એટલે ઉત્પાદન ફિક્સ એગ્રીગેટ સપ્લાય કર્વ આગળ છે. પછી એગ્રીગેટ ડિમાન્ડ કર્વ નીચેની તરફ ખસે છે ત્યારે સપ્લાય ફિક્સ છે એટલે ભાવ પણ OP માંથી OP1 એટલે કે ભાવ પણ OP1 માંથી OP2 એ રીતે ઘટે છે. તો ક્લાસિકલ એપ્રોચ ટુ આઉટપુટ એન્ડ પ્રાઇસ ડિટર્મિનેશનની બાબતમાં આપણે એગ્રીગેટ સપ્લાય કર્વ એ સ્થિર ઢાળવાળી
રેખા એટલે વાયએક્સ ને સમાંતર આપણે માનીએ તો આ પ્રમાણેનું રિઝલ્ટ આપણે મેળવી શકીએ છીએ. In response to the Keynesian economics, the neoclassical economists John Hicks, Paul Samuelson, Robert Solow, among others, attempts to imbibe the important ideas of Keynesian economics in a classical framework. એટલે ક્લાસિકલ ફ્રેમવર્કમાં કેઇન્સિયન ઇકોનોમિક નિયોક્લાસિકલ અર્થશાસ્ત્રીઓ એ કયા કયા? જોન હિક્સ, પાઉલ સેમ્યુલસન, રોબર્ટ સોલો. એમણે આ કેઇન્સના વિશ્લેષણને થોડો ક્લાસિકલ ફ્રેમવર્કમાં ઢાળવા પ્રયાસ કર્યો. એટલે પેલા વાસ્તવિક પરિબળો અને નાણાકીય પરિબળોની સમતુલા લાવવા માટેના જે સિન્થેસિસ, એ બંનેના જોડાણની જે વાત કરી આ નિયોક્લાસિકલ એપ્રોચમાં, ધ પાયોનિયરિંગ એફર્ટ બાય સર જોન હિક્સ, હિક્સના નેતૃત્વ હેઠળ આ થયું અને એને આપણે ISLM મોડેલ કહીશું. ઇન્વેસ્ટમેન્ટ ઇક્વલ ટુ સેવિંગ્સ ઇક્વલ ટુ લિક્વિડિટી ઓફ મની ઇક્વલ ટુ સપ્લાય ઓફ મની ઇક્વલ ટુ ડિમાન્ડ ફોર મની. એટલે આ રીતે આપણે જે વાત કરીએ છીએ, ધ નિયોક્લાસિકલ ગ્રોથ મોડેલ બાય સોલો હેલ્પડ ઇન એનાલિસિસ ઓફ લોંગ રન ગ્રોથ ઓફ એન ઇકોનોમી. અર્થતંત્રના લાંબા ગાળાની સમતુલા ને જોવા માટે સોલોનું વિશ્લેષણ આપણને ઉપયોગી થાય છે. ધ ન્યૂ ક્લાસિકલ ઇકોનોમિક્સ ઇઝ અ ટર્મ બ્રોડલી યુઝડ ટુ ડિસ્ક્રાઇબ ધ ચેલેન્જીસ પોસ્ટ ટુ ધ કેઇન્સિયન ઓર્થોડોક્સિટી. કેઇન્સની જડતાને એમાં થોડી દૂર કરવામાં આવેલી છે. ધીસ સ્કૂલ ઓફ થોટ્સ સજેસ્ટ that economic fluctuations can be explained by maintaining classical assumptions. પ્રશિષ્ટ અર્થશાસ્ત્રની ધારણાઓને મેન્ટેન કરવાથી આર્થિક પરિવર્તનીયતા સમજાવી શકાય છે. Now, some of the topics based on new classical economics that we will discuss in later units and real business cycle theory. That is unit number 14. એમાં આમાં જ આપેલું છે. એન્ડ રેશનલ એક્સપેક્ટેશન હાઇપોથેસિસ યુનિટ 7, એમાં આની ચર્ચા આપણે વિશેષ કરી છે. ધ ન્યૂ ક્લાસિકલ ઇકોનોમિસ્ટ પ્રોમિનન્ટ આર રોબર્ટ બેરો એન્ડ રોબર્ટ લુકાસ endows the price and wage flexibility assumed by the classical economist. પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ દ્વારા જે પ્રસ્થાપિત કરવામાં આવેલું વેતન અને ભાવોની પરિવર્તનીયતા, એને નવ પ્રશિષ્ટ અર્થશાસ્ત્રમાં રોબર્ટ બેરો અને લુકાસ એને એ વિશ્લેષણ એ ફ્રેમવર્કમાં ઢાળવાના પ્રયાસો કર્યા છે. એ આપણે ચેપ્ટર 7, ચેપ્ટર 14 એમાં જોવા પ્રયાસ કરીશું આ જ પેપરમાં. The new Keynesian economics is of the view that wages and prices adjust slowly as two shocks. As a result, fluctuations in aggregate demand cause short-run fluctuations in output and employment. એટલે કે કુલ માંગ રેખામાં જે ફેરફાર થાય છે, ઉપર કે નીચે આવે છે, એ નવપ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ એટલે કે ગ્રેગરી મેન્ક્યુ અમોંગ અધર્સ સજેસ્ટ ધ મેનુ કોસ્ટ. એટલે એગ્રીગેટ ડિમાન્ડ, externalities and coordination failure cause sticky prices. એટલે જળ ભાવોની સામે એણે એ ફ્લેક્ચ્યુએશન્સની વાત કરી. નાઉ ધ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર એન્ડ સેવિંગ્સ. એટલે કે પુરવઠા બાજુના અર્થશાસ્ત્રમાં બે પરિબળો છે. y ઇક્વલ ટુ c પ્લસ એસ, ધેટ ઇઝ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર પ્લસ સેવિંગ્સ. પેલી બાજુ માંગની દિશામાં મૂડીરોકાણ છે, બચતની દિશામાં એટલે કે પુરવઠાની દિશામાં બચતો છે મૂડી બજારમાં. નાઉ ધ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર, નાઉ એવરેજ એન્ડ માર્જિનલ પ્રોપેન્સિટી ટુ કન્ઝ્યુમ. એટલે આવક વધવાની સાથે આપણે જાણીએ છીએ કે કેઇન્સે વપરાશ વધે છે, કારણ કે માણસ આવક જે છે એ વપરાશ વધારવા માટે કમાય છે એવું આપણે ધારીએ છીએ. તો આવક વૃદ્ધિ એ વપરાશ વૃદ્ધિનું પરિણામ. આવક વૃદ્ધિને કારણે વપરાશ વૃદ્ધિ થઈ રહી છે. તો કુલ વપરાશી ખર્ચ સી ને આપણે વાય વડે ભાગીએ તો સી અપોન વાય shows the average propensity to consume. So સરેરાશ વપરાશ વૃત્તિ બરાબર સી અપોન વાય. એવી રીતે દાખલા તરીકે ધારો કે
આપણી પાસે 8,000 રૂપિયાની આવક હોય અને 5,000 રૂપિયા એમાંથી વપરાશ કરીએ તો સરેરાશ વપરાશ વૃત્તિ 5,000 ભાગ્યા 8,000 એટલે કે 3 મીંડા ઉડાડી દો તો 5 ભાગ્યા 8 એટલે 0.625 એટલે કે 1 રૂપિયાની આવકે 62 પૈસાની વપરાશ છે. તો આ સરેરાશ બચત વૃત્તિ આવે છે. એ જ રીતે માર્જિનલ પ્રોપેન્સિટી ટુ કન્ઝ્યુમ એનું ગુજરાતી નામ છે સીમાંત વપરાશ વૃત્તિ એમપીસી is defined as amount spent on consumption out of every additional rupees earned. એટલે કે વધારાના 1 રૂપિયાના ઉમેરાવાથી કમાવાથી થતો ખર્ચનો વધારો. સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચ વૃત્તિ. સરેરાશ વપરાશ વૃત્તિ અને સીમાંત વપરાશ વૃત્તિ વચ્ચે ભેદ છે. પહેલામાં ટોટલ વપરાશને ટોટલ આવક વડે ભાગવામાં આવે છે અને આમાં ડેલ્ટા સી બાય ડેલ્ટા વાય એટલે કે આવકનો વધારો થવાથી વપરાશનો વધારો બાદ કરવામાં આવે છે. ધારો કે એઝ એન એક્ઝામ્પલ એમપીસી ઇઝ ઇક્વલ ટુ 0.65 or for a family if consumption expenditure increased by rupees 65 paisa when income will increase by rupees 100. એટલે કે જો તમારું 100 રૂપિયાની આવક વધારાની સાથે આવકમાં 100 રૂપિયાનો ઉમેરો થાય એની સાથે 65 રૂપિયાનો વપરાશ વધારો થતો હોય તો 65 ભાગ્યા 100 એટલે કે તમારી સીમાંત વપરાશ વૃત્તિ 0.65 ગણાય. હંમેશા સરેરાશ અને સીમાંત વપરાશ વૃત્તિ 1 થી ઓછી હોય. 1 બરાબર હોય એનો અર્થ કે દરેક આવક જે આવકમાં ઉમેરો થાય છે બધી જ આવક તમે વાપરી નાખો છો તો સીમાંત વપરાશ વૃત્તિ 1 કહેવાય. 0 ક્યારેય પણ સરેરાશ વપરાશ વૃત્તિ અને સીમાંત વપરાશ વૃત્તિ ક્યારેય પણ શૂન્ય હોતી નથી. કેમ? કારણ કે વપરાશ વધારાની સાથે આવક વધારાની સાથે વપરાશ વધારો થતો જ હોય છે. બીજી બાજુ સરેરાશ વપરાશ વૃત્તિ પણ ક્યારેય શૂન્ય ના હોય કારણ કે આપણે એટલે વપરાશ રેખા હંમેશા ઉગમ બિંદુમાંથી ચાલુ ના થાય, ઉપરથી ચાલુ થાય. એનું સમીકરણ y = a + by એટલે y જો 0 થઈ ગઈ, દાખલા તરીકે વિદ્યાર્થી તરીકે તમારી આવક અત્યારે શૂન્ય હોય છતાં પણ તમે ખાવા પીવાનો પુસ્તકોનો ખર્ચ તો કરો જ છો દરરોજ. એ કાં તો ભૂતકાળની બચતો અથવા તમારા પપ્પાએ પ્રોવાઈડ કરે છે. એટલે કાં તો તમે દેવું કરીને અથવા તો ભૂતકાળની બચતો વાપરીને પણ તમે વર્તમાન જરૂરિયાતો પૂર્ણ કરવા પ્રયાસ કરશો. માટે એમસીક્યુ પ્રશ્ન માટે પણ યાદ રાખજો કે વપરાશ રેખા ક્યારેય પણ ઉગમ બિંદુથી ચાલુ થાય નહીં. સરેરાશ વપરાશ વૃત્તિ કે સીમાંત વપરાશ વૃત્તિ ક્યારેય પણ શૂન્ય ના હોય. બરાબર? એટલે 0 થી વધારે અને એકમથી ઓછી હોય છે. એટલે હવે આ વપરાશ વિધેયનું કઈ પ્રકારનું વર્તન છે, એનું આર્થિક વર્તન કેવું છે, એવું નિરપેક્ષ ખર્ચ વિધેય પ્રોફેસર કેઇન્સે આપવા માટે પ્રયાસ કર્યો. એને સમયની સાથે સંબંધ છે. ધેટ ઇઝ સીટી ઇઝ એ સી બાર પ્લસ સ્મોલ સી વાય ટી વેર કેપિટલ સીટી ઇઝ ઇક્વલ ટુ કરંટ કન્ઝમ્પશન એન્ડ વાય ટી કરંટ ઇન્કમ. The consumption function given in equation 1.2 એટલે પાના નંબર 12 પર સમીકરણ 1.2 માં સીટી ઇક્વલ ટુ કેપિટલ સી બાર પ્લસ ફિક્સ જે ખર્ચો છે એ તો છે જ પ્લસ સી વાય ટી સ્મોલ સી વાય ટી. સ્મોલ સી 0 અને 1 ની વચ્ચે હશે એટલે આવકનો સંપૂર્ણ ભાગ બચાવી નથી દેવાતો અને સંપૂર્ણ ભાગ વાપરી નથી નખાતો. એટલે વાય ટી એટલે સી જે છે સ્મોલ સી સમીકરણનું એ 0 કરતા વધારે અને એકમ કરતા ઓછું હશે. Now MPC since C is a delta C by delta Y. Notice an important feature of the consumption function, that is the average propensity to consume, that is CT by YT falls as income rises. આવકના વધારાની સાથે હંમેશા વપરાશ ઘટતા દરે વધે છે. એટલે ઇન ફિગર 1.3 હવે આપણે એને આકૃતિ દ્વારા દર્શાવીએ. તો મેં તમને કહ્યું હતું એ વિદ્યાર્થી મિત્રો, હું અત્યારે તમને બતાવી રહ્યો છું, એક આકૃતિ બતાવું છું, એ તમે જરા ધ્યાનથી જોજો. વપરાશ વિધેયમાં એક શખ્સ પર
જુઓ, એક્સ અક્ષ પર આપણે આવક માપેલી છે અને વાય અક્ષ પર વપરાશ માપેલી છે. તમે જોઈ શકશો કે 45 રેખા આવક અને વપરાશના બે સરખા ભાગ કરે છે. મેં કહ્યું હતું કે વપરાશ રેખા ક્યારેય ઉગમ બિંદુથી ચાલુ ના થાય, માટે વપરાશ રેખા અહીંયાથી ચાલુ થાય છે. અહીંયા સુધીનો ભાગ એવું બતાવે છે કે તમારી જે આ વપરાશ રેખા છે એ અહીંયા, એટલે અહીંયા આવક અને વપરાશ ભેગું થાય. આ વાય રેખા છે, રાષ્ટ્રીય આવકની પુરવઠા બાજુની રેખા, કે જે આવકના બે સરખા ભાગ કરે છે. 50% ભાગ વપરાશમાં આપે છે, 50% ભાગ આવકમાં આપે છે. એટલે રાષ્ટ્રીય આવકની y=c+s રેખા આ 45 રેખા છે. હવે વપરાશ રેખા અહીંયાથી ચાલુ થાય છે, એનો અર્થ એવો છે કે અહીંયા વપરાશ વધારે છે ને આવક ઓછી છે. એટલે કાં તો તમે આટલી આવક આ શૂન્યથી ચાલુ થાય છે, એટલે કે આવક જ્યારે શૂન્ય છે ત્યારે વપરાશ આટલી તો હશે જ. આને અંતઃખંડ કહેવાય. અંતઃખંડ એટલે કે જ્યારે આવક શૂન્ય છે ત્યારે આટલી વપરાશ છે. ધીમે ધીમે તમે આવક કમાતા જાઓ, આવક વધતી જાય, વપરાશ પણ આ રીતે વધતી જાય. અહીંયા આવક અને વપરાશ બંને સરખી થાય છે, ત્યાર પછી વપરાશ ઘટે છે ને આવક વધે છે. અહીંયા આપણે જોઈ શકશું, અહીંયા આ જે વપરાશ બરાબર આવક થાય છે એ વાય અક્ષ પરનું બિંદુ સીટી છે અને એક્સ અક્ષ પરનું બિંદુ વાયટી છે. વાયટી આવક કે સીટી વપરાશ છે, એટલે આવક બરાબર વપરાશ અહીંયા સમાન થાય છે. ત્યાર પછી અહીંયા જે છે એ y2, આ y1 આવક અને આ y2 આવકે આ y1 આવક છે, આ C1 વપરાશ છે. y1 બરાબર C1 એટલે કે આવક બરાબર વપરાશ. હવે અહીંયા y2 છે, આવક y2 છે, એ વખતે વપરાશ C2 છે, એટલે કે વપરાશ ઓછી છે, આવક વધારે છે. એટલે આટલી જે છે, આટલો ભાગ જે આપ્યો છે 45 રેખા અને વપરાશ, એની વચ્ચેનો જે આ ઊભી રેખા છે નાની એવી, એ બચત બતાવે છે. એટલી બચત થાય છે. એટલે આ આકૃતિને આપણે આ રીતે સમજી શકીએ છીએ કે કન્ઝમ્પશન ઇઝ ઓલવેઝ લેસ ધેન ઇન્કમ. એટલે વપરાશ હંમેશા આવક કરતા ઓછી હોય છે. એ જ રીતે આ મેં આખું વપરાશ વિધેય બતાવ્યું. એ જ રીતે હું તમને બચત વિધેય બતાવું. તો બચત જે છે તે વાય અક્ષ પર આવક હોય ત્યારે બચત શરૂઆતમાં તો ઋણ છે. તમે ભૂતકાળની બચતો વાપરો છો અથવા તો ત્યાં ઘડી તમે દેવું કરો છો, પણ તમારી પ્રાથમિક જરૂરિયાત પૂરી કરો જ છો. તો બચત વિધેયને હું કેવી રીતે આકૃતિમાં બતાવી શકું? તો આ જે છે એ બચત રેખા છે. આ અહીંયા બચત ઘણી બધી ઓછી છે આવક કરતા. અહીંયા આવક માપેલી છે, અહીંયા વપરાશ માપેલી છે, બચત માપેલી છે, એટલે આ બચત વિધેય છે. હવે અહીંયા સુધી બચત બરાબર આવક આ બિંદુએ થાય છે. જે તમે વપરાશ વિધેયમાં અહીંયા જે શોધ્યું હતું વપરાશ બરાબર આવક, તો એવી રીતે અહીંયા બચત બરાબર આવક આ બિંદુએ થાય છે. એ બિંદુનું નામ આપેલું છે તમારી બુકમાં y1 આવકે બચત બરાબર આવક થાય છે. હવે y2 આવક બચત રેખા પર, y2 આવક જે છે એ બચત રેખા પર અહીંયા સ્પર્શે, છેદે છે. તો એને y અક્ષ સુધી લંબાવતા તમને અહીંયા S1, અહીંયા આગળ S1 અને અહીંયા S2 બચત વધે છે. આમ જેમ તમે ઉપરની તરફ જાઓ, આવક બરાબર બચત, પછી ઉપર તરફ જાઓ એટલે આવક વધતી જાય છે અને બચત એ તમારે બચતનો ગાળો વધતો જાય છે. એટલે બચત વિધેય અહીંયા આ રીતે બતાવી શકાય છે. તો એ જ રીતે આપણે ST કેપિટલ S T S બાર, કેપિટલ S બાર પ્લસ સ્મોલ s YT, એટલે કે S બાર ઇઝ લેસ ધેન 0. S બાર જે છે 0 કરતા, આવક શૂન્ય થાય તો બચત તો પેલે નીચે પેલી વાય રેખા જે છે આવક રેખા એની નીચે છે. એટલે અને 0 ને 1 ની વચ્ચે સ્મોલ s સીમાંત બચત વૃત્તિ એ હંમેશા 0 થી વધારે અને
એકથી ઓછી હોય છે. નાઉ ડિટર્મિનન્ટ્સ ઓફ કન્ઝમ્પશન એન્ડ સેવિંગ્સ, એટલે કે વપરાશ અને બચતના નિર્ણાયક પરિબળો કયા છે? The crucial issue before a household to decide how much to allocate towards current consumption out of current income. અત્યારની ચાલુ આવકોમાંથી કેટલી ચાલુ વપરાશ કરવી એને હાઉસહોલ્ડ ગૃહ જે આર્થિક એકમોનું ઘટક કુટુંબ એ કેવી રીતે નક્કી કરે છે? અપાર્ટ ફ્રોમ ધ લેવલ ઓફ ઇન્કમ, અનધર ફેક્ટર ઇન્ફ્લુએન્સિંગ ધ લેવલ ઓફ સેવિંગ્સ is the rate of interest. That is, higher the interest rate, higher the savings. જો વ્યાજના દરો વધવાના હશે, વધારે હશે, તો ઓટોમેટિક વ્યાજના દરો વધવાની સાથે બચતો પણ વધશે, કારણ કે બચત વ્યાજને ખેંચી લાવે છે. માટે વ્યાજના લોભે તત્કાલીન વપરાશની જરૂરિયાતો પણ લોકો બચાવીને અથવા ન કરીને પણ એની સામે બચત વધારશે. We know that when we save money in the form of bank deposit or in bond, એટલે કે બેંક ડિપોઝિટ અથવા બોન્ડમાં જો આપણે બચત, નાણાંની બચત કરીએ, we receive interest, આપણે વ્યાજ મેળવી શકશું. નાણાંની બચત કરવાથી વ્યાજ મળશે. Thus, when we look beyond the current period, we expect a flow of income over different time period. જુદા જુદા સમયના બિંદુએ આપણે જુદી જુદી આવકના પ્રવાહ સાથે જુદી જુદી બચતો કરીશું. The expected future income plays an important role in our decision on consumption and savings, current period as well as the future time period. Based upon the simple framework discussed above, there are quite few intertemporal consumption model which we will discuss in block 4. આપણે block 4 માં અલગ અલગ પ્રકારનું ઇન્ટરટેમ્પોરલ એટલે આંતર નિર્ણિત જે બચત વપરાશ મોડેલની જે વાત આપણે કરીશું, એમાં તમારી જાણ માટે કહું, ડ્યુઝેનબરીએ પણ સાપેક્ષ બચતનો ખ્યાલ આપ્યો છે. એ આગળના યુનિટોમાં આપણે જોઈશું. કેઇન્સે જે આપ્યો છે એ નિરપેક્ષ વપરાશનો ખ્યાલ આપણને આપ્યો છે, વપરાશ વિધેયનો ખ્યાલ આપણે આપ્યો છે. ડ્યુઝેનબરીનો થોડી હું તમને હિન્ટ આપી દઉં. ડ્યુઝેનબરી એવું કહે છે કે સરખી આવક જૂથના લોકોની પરસ્પર દેખાદેખીની અસર એના ઉપર અસર કરતું હોય છે. એટલે 10,000 રૂપિયાનું દાખલા તરીકે આવકનું ગ્રુપ ગામડામાં હોય ને 10,000 રૂપિયાનું શહેરમાં હોય, તો બંનેની આવકો 10,000 છે, પણ બંનેની વપરાશ સરખી ના હોય. ગામડામાં ધારો કે કોઈ કુટુંબ 10,000ના આવક જૂથવાળું કુટુંબ 6,000 રૂપિયાની વપરાશ કરતું હોય, તો શહેરમાં એ વધારે કોઈ વખત હોટલમાં જમવા જવું, બીજી વખત દેખાદેખીની અસરથી વાહન પણ મોંઘું રાખવું, બીજી વપરાશ વૃત્તિને કારણે એ 8,000 રૂપિયા વપરાશ કરતું હોય. તો આ કેઇન્સની સામે ડ્યુઝેનબરીએ સાપેક્ષ વપરાશનો સિદ્ધાંત આપણે બ્લોક 4માં જોઈશું. કહ્યું, તમારી બુકે જ કહ્યું કે એ વાત આપણે બ્લોક 4માં જોઈશું, અત્યારે એની ચર્ચા કરતા નથી. તો આ રીતે સેકન્ડ ઇસ્યુ is the determination of aggregate consumption and savings for the economy as a whole. What we have explained above is the behavior of household. It is true that all households have different income in levels and MPC. દરેક હાઉસહોલ્ડની ડિફરન્ટ લેવલની MPC હશે, which pose certain complexities. It is usually seen that young adults have a low MPC, largely due to lesser responsibilities compared to old people. એટલે બાળકો અને યુવાનોની જે અમુક આવક જૂથો છે એ ઓછી વપરાશ કરશે. ધારો કે અનમેરિડ હોય અને કોઈ જવાબદારી ના હોય તો એની વપરાશ ઓછી હશે. એની સામે જે સિનિયર સિટીઝન હશે અથવા તો જેની માથે જવાબદારી હશે એવા જે લોકો છે આફ્ટર 35-40 યર કે 30 યર પછી કે 25 પછી મેરેજ પછી એની વપરાશ વૃત્તિ વધારે હશે. ઇકોનોમિક મોડેલ્સ ધેટ સ્ટ્રેસ ધ presence of old and young households are referred to overlapping
જનરેશન્સ મોડેલ. એટલે આ જે છે એ એકબીજાને ઓવરલેપિંગ જનરેશન્સ મોડેલ. એની વાતમાં યુ મે હેવ ઓબ્ઝર્વડ ધેટ સેવિંગ્સ રેટ વેરીઝ અક્રોસ economies and over time. In India, for example, savings was around 10% of GDP in 1950s, while it is around 25% of GDP at present. 1950માં આપણે આઝાદ થયા એ વર્ષોમાં 1947 પછી ધારો કે જીડીપીના 10% બચત હોય તો અત્યારે કરંટ ટાઈમ એનો 25%નો છે, 25% બચત કરે છે. તો સમયના સંદર્ભમાં પણ બચત વૃત્તિ અલગ અલગ હોઈ શકે છે. There has been a threefold increase in per capita income during 1950 to 51 and 2004 and 5. However, higher per capita income does not translate into higher savings rate always. ઊંચી માથાદીઠ આવક હંમેશા ઊંચી બચત વૃત્તિને પ્રોત્સાહિત જ કરે છે એવું હંમેશા ન પણ હોય અને નથી પણ હોતું. We observed that among developed economies savings rate is not uniform. એટલે કે એમાં પણ યુનિફોર્મિટી એકરૂપતા જોવા મળતી નથી. For example, savings rate is much higher in Japan, about 30%. જાપાનમાં જે છે બચત દર 30%નો છે કમ્પેર ટુ યુનાઇટેડ સ્ટેટ. અમેરિકામાં એ દર પેલા સમયના સંદર્ભમાં વાત કરી, હવે આ દેશના સંદર્ભમાં. પેલા સમયના સંદર્ભમાં ભારતમાં 1950માં 10%નો જે બચત દર હતો એ હવે 25% થયો. જાપાનમાં 30%નો છે અત્યારે બચત દર. હવે દેશો જુદા જુદા દેશોની વાત કરીએ તો પર કેપિટા ઇન્કમ માથાદીઠ આવકમાં જાપાનમાં 30% બચત દર છે તો અમેરિકામાં 14% છે, 14%. Thus, there may be certain other factors apart from income. એટલે કે આવક સિવાયના પરિબળો પણ વપરાશને અને બચતને અસર કરે છે, which influence consumption and savings decision. એટલે કે વપરાશ અને બચતના નિર્ણયને એ અસર કરે છે. However, in cross country, always we see there is a positive and strong correlations between savings rate and per capita income. માથાદીઠ આવક અને બચત દરને આમ છતાં પણ થોડો કોઈક સહસંબંધ છે કે માથાદીઠ આવક વધવાની સાથે બચત વૃત્તિ વધે છે. Thus, we can say that consumption function aggregate level would also depict the same features and household consumption function. એટલે કે આની વાત અહીંયા જોઈએ તો we assume about the consumption and savings function that a consumption depends upon the level of income. આવકના સ્તર ઉપર ચોક્કસ આધાર રાખે છે, પણ એમાં ઇન્કમ ઇનઇક્વાલિટીની પણ વાત જો આપણે કરીએ, there are certain other determinants of consumption. દાખલા તરીકે શ્રીમંત વર્ગની વપરાશ વૃત્તિ, the redistribution of income. આવકની વેચણીની પુનર્વેચણી કરીએ તો લો ઇન્કમ વાળાની વપરાશ વૃત્તિ વધારે હોય. જેની આવક ધારો કે બહુ લોઅર પીપલ હોય તો એની આવક વધે તો 0.80% વપરાશ વૃત્તિ, કારણ કે એની ખોરાકની જરૂરિયાત પૂરી ના થઈ હોય તો એની થોડીક આવક વધે તો એ ખોરાક સારો મેળવવા પ્રયત્ન કરશે તો એની વપરાશ વૃત્તિ વધારે હોય. જ્યારે બહુ હાયર ક્લાસ ગ્રુપ જે છે, જે લોકોની જરૂરિયાતો સંપૂર્ણ સંતોષાઈ ગઈ છે તો એ લોકો મોટા ભાગનું મૂડીરોકાણ કરશે, શેરો ખરીદશે, ડિબેન્ચર ખરીદશે, એ લોકો મૂડીરોકાણ કરશે. એટલે લોઅર ક્લાસ જે છે એને તો હજી ખાવાનું જ નથી મળ્યું તો એ લોકો તો વધારે ખાવા માટે સારો ખોરાક મેળવવા પ્રયત્ન કરશે. સારા કપડાં નથી મળ્યા તો સારા કપડાં મેળવવા પ્રયત્ન કરશે. એટલે લોઅર ગ્રુપનું કન્ઝમ્પશન વધારે હશે અને હાયર ગ્રુપનું કન્ઝમ્પશન ઓછું હશે. એટલે આ પાસું પણ, આ પરિબળો પણ વપરાશ વૃત્તિને અસર કરે છે. થર્ડ, એક્સપેક્ટેશન રિગાર્ડિંગ પ્રાઇસ એન્ડ ઇન્કમ ચેન્જીસ. ભાવો અને વેતનો આવકનો બદલાવ પણ વપરાશ વૃત્તિને નક્કી કરે છે. આપણને ખબર છે કોઈક વેપારીને જો હવે તેજીની સિઝન ચાલુ થઈ હોય તો કે હવે આપણી સિઝન આવી, થોડું વાપરો ને યાર એમ. જે ફિક્સ આવક વાળા છે એની વપરાશ વૃત્તિ પણ ઊંચી હશે. દાખલા તરીકે નોકરિયાત વર્ગ છે તો દર મહિને એના બેંક એકાઉન્ટમાં જમા થવાના જ છે એટલે એને ધ્યાનમાં રાખીને જ વપરાશ કરશે.
ખેતીવાડી વાળાની વપરાશવૃત્તિ ઓછી પણ હોય, કારણ કે આ વર્ષ ફગ્યું કે સારું થયું એ કુદરત આધારિત છે. તો જ્યાં સુધી વર્ષ સારું થાય ત્યાં સુધી થોડીક જરૂરિયાતોને દબાવી રાખે. આ વર્ષ ફગ્યું તો આ વર્ષમાંથી જ આવતું વર્ષ પૂરું કરવાનું છે, એટલે ઓછી આવક થાય તો એટલે ખેડૂતોની વપરાશવૃત્તિ ઓછી પણ હોય, નોકરિયાતની વપરાશવૃત્તિ વધારે હોય, કારણ કે એને દર મહિને પગારો મળવાના છે. એટલે આવકનો જે ડ્યુરેશન છે, કેટલા સમયમાં તમને આવક મળે છે અને કેટલી આવક મળે છે, એના ઉપર પણ તમારી વપરાશવૃત્તિનો આધાર છે. ફોર્થ is pointed out the fisher individual face money illusion. ઘણીવાર એવું થાય, ભાવો વધતા જાય એની સાથે આવકો વધતી જાય. તમારી આવકો ધારો કે 100 રૂપિયાની 200 રૂપિયા થાય, પણ ઘણીવાર તમે એટલે હોહોની 2 નોટો તમે જોઈ શકો. પોસિબલ કે તમે મોનેટરી ઇલ્યુઝનમાં છો, નાણાં વિભ્રમમાં છો, નાણાં ભ્રમમાં છો. હવે 100 રૂપિયાની આવક વખતે જે વસ્તુ 50 રૂપિયાની આવતી હતી અથવા તો 40 રૂપિયાની આવતી હતી, એ જ્યારે તમારી એટલે તમારી 40 રૂપિયાની આવક એટલે 80 રૂપિયા વપરાશ થતી હતી અને 20 રૂપિયા બચત થતી હતી. હવે 200 રૂપિયા આવક થાય ત્યારે એ વસ્તુ ધારો કે એનો ભાવ 45 રૂપિયા થાય તો 45 દુ 90 રૂપિયા વપરાશ થશે. આવક તમારી 100 રૂપિયા ભલે વધે છે, પણ જે વસ્તુ એક એકમ તમે 45માં લેતા હતા, 40માં લેતા હતા, એ હવે 45 થાય એટલે તમે 2 એકમ ખરીદો. એટલે ખરેખર જો ભાવ વધ્યા ના હોત, આવકો ભલે વધી છે તો તમારી વપરાશવૃત્તિ વધશે, પણ વધારાના જે તમે 10 રૂપિયા નાખ્યા 2 એકમમાં, એ નાણાં વિભ્રમને કારણે નાખ્યા. તમને એમ થાય કે મારી આવક તો વધી છે ને, પણ તમારું રિયલ નાણું 10 રૂપિયા વધારે ઘસાયું પણ છે. જે તમને 80 રૂપિયામાં પ્રાપ્ય હતું એ હવે તમારું ભાવ સપાટી વધવાને કારણે, ભલે નાણાકીય આવક તમે 100ની 2 નોટ ગણો છો, એટલે કે નાણાકીય આવક વધવાની સાથે તમે તમારી વપરાશ વધારશો, પણ એને કારણે રિયલ મની તમારું 10 રૂપિયા વધારે કટઆઉટ થયું, માર્જિન કટ થયું, એ તમને દેખાયું નહીં. એને નાણાં ભ્રમ કહેવાય, મોનેટરી ઇલ્યુઝન. કે આવક વધી છે ને, આવક વધી છે ને, આટલા બધા રૂપિયા આપણો પગાર છે, આટલા બધા રૂપિયા, પણ એની સાથે ભાવ સપાટી વધી હોય તો તમે મૂળ લીટાથી પાછા જાઓ છો કે આગળ જાઓ છો એની તમને ખબર પડે નહીં. આપણે દાદરો ચડી રહ્યા છીએ કે ઉતરી રહ્યા છીએ એનો પણ એક મુદ્દો છે. નાઉ ધ ફિક્સ્ડ પ્રાઇસ કેન્સિયન મોડેલ, એટલે કે સ્થિર ભાવનું આપણે કેન્સનું મોડેલ જોવા માટે અત્યારે પ્રયાસ કરીએ છીએ. ધ ક્લાસિકલ ઇકોનોમિસ્ટ. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકશો કે આ માસ્ટર ડિગ્રીનું પેપર છે, એટલે માસ્ટર ડિગ્રીનું પેપર હોવાને કારણે થોડી તમારે ડીપમાં ને વ્યવસ્થિત સમજણ આપવી પડે. જે પ્રમાણે આપણે જઈ રહ્યા છીએ એ રીતે તમારે આની ચર્ચા કરવી જોઈએ, કરવી પડે. એટલે ધ ક્લાસિકલ ઇકોનોમિસ્ટ સજેસ્ટ that there should be a free trade in economy based on the market mechanism and title intervention by the government, as it would be ineffective. Keynes, however, advocated intervention by government in macroeconomic variables in order to correct the disequilibrium in the economy. અર્થતંત્રની અસમતુલા કાઢવા માટે કેન્સ સરકારી ખર્ચનું મહત્વ પ્રતિપાદિત કરે છે. The classical economists suggested that there should be a free trade, એટલે કે અર્થતંત્રની અંદર મુક્ત વેપાર છે, કોઈ પણ પ્રકારના જકાત કે કરવેરા નથી, એટલે બેઝડ ઓન માર્કેટ મિકેનિઝમ, એટલે તમારે બજારના પરિબળોના આધારે જ તમે વેપાર જુઓ. તો લિટલ ઇન્ટરવેન્શન બાય ધ ગવર્મેન્ટ, એટલે થોડું સરકારી હસ્તક્ષેપ પણ એમાં જરૂરી છે. ફોર ઇક્વિલિબ્રિયમ ટુ બી રિયલાઇઝડ there should be equality between aggregate demand and aggregate supply. કુલ માંગ અને કુલ પુરવઠાની સમતુલાથી જ આખી વાત આપણે, as we have seen earlier, આપણે આગળ જોયું કે aggregate supply is the total output produced in the economy, while aggregate demand is sum of consumption, investment and government expenditure. એટલે શું કહે છે કે as we have seen, આપણે આગળ જોયું, શું જોયું? aggregate supply is total output produced in economy. જે કુલ ઉત્પાદન અર્થતંત્રની અંદર પેદા થાય છે એને
કુલ પુરવઠો કહેવાય. વાઇલ એગ્રીગેટ ડિમાન્ડ એ કોનો સરવાળો છે? સી પ્લસ આઈ પ્લસ જી, એટલે કે કન્ઝમ્પશન, ઇન્વેસ્ટમેન્ટ અને ગવર્મેન્ટ એક્સપેન્ડિચરનું સરવાળો છે. ધ કેઇન્સિયન મોડેલ એઝ્યુમિંગ ધેટ there is a price rigidity so that adjustment takes place through the change in output level. એટલે કે ઉત્પાદનના સ્તરમાં બદલાવ થઈ અને ભાવની જડતાને કારણે એ ઉત્પાદનના સ્તરમાં બદલાવ કરી અને કેઇન્સનું મોડેલ એવું કહે છે કે there is price rigidity, જે પેલા ત્રણ પરિબળોમાં પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ ભાવો અને વેતનો પરિવર્તનશીલ માનતા હતા. કેઇન્સે ભાવને જળ માન્યા, એટલે પ્રાઇસ રિજિડિટીને કારણે એડજસ્ટમેન્ટ ટેક પ્લેસ, એ કુલ માંગ અને કુલ પુરવઠો સમતુલામાં ઉત્પાદન બદલાવ કરીને જ લાવી શકાય અને માટે ઉત્પાદન વધારવું પડે. ઉત્પાદન વધારવા માટે લોકોને રોજગારી આપવી પડે. રોજગારી આપો તો આવક વધે, આવક વધે તો માંગ વધે અને માંગ વધે તો અર્થતંત્રમાં મંદી દૂર થાય. ધીસ ઇઝ ધ લોજિક. એટલે કે જે વેતન જડતા, પેલું જે કુકડો બોલે તો સવાર પડે, એ તર્કની જે મર્યાદા છે એ અહીંયા બહાર આવી કે ભાવો અને વેતનો સંપૂર્ણ પરિવર્તનશીલ નથી, માટે ઉત્પાદનમાં બદલાવ કરવો પડે. ઉત્પાદનમાં બદલાવ કેને આધારે કરવો? સરકારી હસ્તક્ષેપના આધારે. એટલે પછી વાત થઈ કે સરકાર તળાવ ખોદવાના રાહત કામો કરે, ખર્ચ કરે છે, એટલે ખાડા ખોદાવીને પણ પુરાવે, પણ સરકાર લોકોને રોજગારી આપે તો જ અર્થતંત્ર હંમેશા ધબધબતું રહે. એટલે કે અર્થતંત્રને તમે ચાલુ રાખી શકો. એટલે એ વાત આપણે ઓન ફિગર 1.4 પહેલા તો હું તમને ફિગર બતાવી દઉં છું અને પછી એની સમજૂતી આપું છું. કેઇન્સનો આવક અને રોજગારીનો સિદ્ધાંત, એટલે કેઇન્સે જે પ્રશિષ્ટ અર્થશાસ્ત્રની સામે જે વાત કરી છે એ બહુ જ અત્યારે પ્રસ્તુત છે. તમે જોઈ શકો છો એક્સ અક્ષ અને વાય અક્ષ. એક્સ અક્ષ પર આપણે ફિક્સ્ડ પ્રાઇસ કેઇન્સિયન મોડેલ આવક માપી છે, એગ્રીગેટ સપ્લાય, અને વાય અક્ષ પર એગ્રીગેટ ડિમાન્ડ. એટલે કે કુલ પુરવઠો આપણે એક્સ અક્ષ પર માપ્યો છે અને વાય અક્ષ પર કુલ માંગ માપી છે. આ 45 અંશની રેખા છે એ એગ્રીગેટ ડિમાન્ડ ઇક્વલ ટુ એગ્રીગેટ સપ્લાય, એને સમતુલા બતાવતી રેખા છે. 45 અંશની રેખા એ રેખાને જે રેખાઓ અડે છે એ બધી કુલ માંગ બરાબર કુલ પુરવઠો થાય છે એવું સાબિત કરે છે. આ તમારી વપરાશ રેખા છે સી. આ 45 અંશની રેખા છે વાય ઇક્વલ ટુ સી પ્લસ એસ, પુરવઠા બાજુની રેખા, અને 45 અંશની રેખા કે જે કુલ માંગ બરાબર કુલ પુરવઠો દરેક બિંદુએ સાબિત કરે છે. માટે 45 અંશ રેખા 45 અંશથી પસાર થાય છે. બીજી બાજુ સીસી ડેશ તમારી વપરાશ રેખા છે. આ પહેલી તમારી વપરાશ, આ સી ડેશ સૌથી નીચેની વપરાશ રેખા ઉગમ બિંદુથી ક્યારેય ચાલુ ના થાય. અહીંયા સુધી આ તમારી આવક માંગ બરાબર પુરવઠો હતો, પણ અહીંયા સુધી તમારી વપરાશ વધારે હતી અને આવક ઓછી હતી. અહીંયા આવક બરાબર વપરાશ થાય છે અને હવે પછી જે વપરાશ કરો છો એના કરતાં તમારી આવક વધારે છે. એનો અર્થ કે અહીંયા સુધી તમે ભૂતકાળનું દેવું અથવા તો કોઈ પણ રીતે તમારું જરૂરિયાત પૂર્ણ કરો છો અને આવક બરાબર ખર્ચ અહીંયા થાય છે. ત્યાર પછી ખર્ચ વધતો જાય છે અને આવક એના કરતાં વધારે વધે છે. ત્યાં પછી પેલો કેઇન્સનો સીમાંત વપરાશ વૃત્તિનો નિયમ લાગુ પડે છે કે આવક વધતા વપરાશ ઘટતા દરે વધે છે. ત્યાર પછી ત્રુટક રેખા બીજી એક છે, એ સી ડેશ પ્લસ આઈ પ્લસ જી. જો ત્રુટક રેખા, પહેલી વપરાશ રેખા ત્રુટક રેખા બતાવી છે, આ ત્રુટક રેખા. આ પછી ફૂલ આખી બ્લેક લાઈન બતાવી છે, આ વપરાશ રેખા. હવે ત્રુટક વપરાશ પ્લસ મૂડીરોકાણ અહીંયા બતાવ્યું છે. જે ખાનગી વપરાશ હોતા ખાનગી મૂડીરોકાણ, સરકારી અને ખાનગી બંને વપરાશની વાત કરો તો ડાર્ક સી રેખા છે. અને ત્યાર પછી બંનેની વપરાશ પ્લસ મૂડીરોકાણ પ્લસ ગવર્મેન્ટ એક્સપેન્ડિચર, તો સી પ્લસ આઈ પ્લસ જી રેખા ઉપર દર્શાવી છે. અહીંયા સીડેસ પ્લસ આઈ પ્લસ જી રેખા દર્શાવી
છે. એટલે હવે આપણે એને ફિક્સ્ડ પ્રાઇસ કેન્શિયન મોડેલને આપણે સમજવા પ્રયત્ન કરીએ. ઇન ફિગર 1.4 એટલે મેં જે તમને બતાવીએ, વી depict the adjustment process in the economy when price is fixed. ભાવો સ્થિર છે ત્યારે પરિસ્થિતિ કઈ પ્રકારની છે એની વાત. ઓન ધ એક્સ એક્સિસ વી મેઝર્ડ એગ્રીગેટ સપ્લાય. એક્સ અક્ષ પર કુલ પુરવઠો માપેલો છે. લેવલ ઓફ આઉટપુટ એટલે કે ઉત્પાદનનું સ્તર જોયેલું છે. વાઇલ એગ્રીગેટ ડિમાન્ડ સી પ્લસ આઈ પ્લસ જી વાય એક્સ પર માપેલું છે. ઇઝ મેઝર્ડ ઓન વાય એક્સિસ ઇન ફિગર 1.4 એટલે જે મેં હમણાં તમને બતાવી. વી હેવ ડ્રોન 45 ડિગ્રી લાઇન ઓન વિચ એગ્રીગેટ સપ્લાય ઇક્વલ ટુ એગ્રીગેટ ડિમાન્ડ. કુલ માંગ બરાબર કુલ પુરવઠો બતાવતી રેખા એ 45 અંશની વચ્ચેથી વચોવચ નીકળે છે, જે પણ આપણે જોઈ. We assume that investment I and government expenditure G are exogenous variable. એટલે કે મૂડીરોકાણ અને સરકારી ખર્ચ બાહ્યગત પરિબળ છે, એ આંતરિક પરિબળ નથી. એટલે આઈ અને જી એ મોડેલની બહારથી નક્કી થાય છે, મોડેલની અંદરથી નક્કી થતા નથી. that is exogenous variable, it is not endogenous. એટલે મોડેલ જે છે કેઇન્સનું મોડેલ, એમાં આઈનું આપણે હમણાં સમીકરણ લેતા નથી, એ બાહ્યગત પરિબળ છે. ગવર્મેન્ટ એક્સપેન્ડિચર પણ બાહ્યગત પરિબળ છે, એ સરકારે નક્કી કરવાનું છે. આપણે કોઈ પણ સમીકરણના આંતરિક યુગપદ સમીકરણ એટલે કે સાયમલ્ટેનિયસ ઇક્વેશન મોડેલથી આપણે નક્કી કરી શકતા નથી. બીકોઝ ઇટ ઇઝ એક્ઝોજિનસ વેરિયેબલ ઇન ધ સેન્સ that their level do not depends upon the level of output and income. એટલે કે ઉત્પાદન અને આવકના પર એ આધાર નથી. Thus, the aggregate demand function will be parallel shift in the consumption function. એટલે કે એગ્રીગેટ ડિમાન્ડ ફંક્શન એટલે કે કુલ માંગ વિધેય will parallel shift એટલે પેરેલલ શિફ્ટ થશે. જે ત્રુટક રેખા પછીની પેલી ડાર્ક રેખા, the difference between the two indication in sum of investment and government expenditure I plus G, એને કારણે એ ગેપ ઊભો થશે. ઇન ફિગર 1.4 એટલે નીચેની ફિગરમાં જ આપણે we observe the equilibrium level of output Y1. The line indicates C plus I plus G. જે સી પ્લસ આઈ પ્લસ જી જે રજૂ કરે છે એમાં 45 અંશની રેખા. વી નો ધેટ સ્લોપ ઓફ ધ કન્ઝમ્પશન ફંક્શન ઇઝ ઇક્વલ ટુ એમપીસી. એટલે કે વપરાશ રેખાનો ઢાળ જે છે એ આપણને સીમાંત વપરાશ વૃત્તિ બતાવે છે. સપોઝ there is a decrease in MPC from C to C dash. ધારો કે C થી C dash જેટલો વપરાશમાં ઘટાડો થાય છે, ત્યારે એવે સમયે સીમાંત વપરાશ વૃત્તિ ઘટે છે, માટે implies an increase in propensity to save. એનો અર્થ કે બચત વૃત્તિ વધે છે. વપરાશ વૃત્તિ ઘટે છે એનો અર્થ કે બચત વૃત્તિ વધે છે. It implies that for 1 rupees increase in income, a lower amount will be sent on consumption and more will be devoted to the savings. એટલે કે 1 રૂપિયાની આવક વધારાની સાથે વપરાશ વૃત્તિ ઓછી વધે છે અને બચત વૃત્તિ તરફનું વલણ વધારે છે. એટલે now in figure 1.4 such a decline in MPC will result in a downward rotation of the consumption function C to C dash. C થી C dash નું રોટેશન, C the dotted line એટલે dotted line આપણે જોઈ અને પેલી આખી લાઈન જોઈ. According to C dash plus I plus G will also rotate downward and the new equilibrium output level will be Y2 dash. એટલે પેલી જે ઇક્વિલિબ્રિયમ Y1 dash આગળ હતી અને બીજી ઇક્વિલિબ્રિયમ Y2 આગળ બનશે. એટલે કે મોર સેવિંગ્સ. હવે ત્રુટક જે રેખા છે જો, પેલી ત્રુટક રેખાની વપરાશ
45 રેખાને અહીંયા છેદે છે. હવે એ જે છે સી, અને એના આધારે જે નક્કી થઈ રહ્યું છે એ અહીંયા છેદે છે. મેં તમને બતાવ્યું. હવે જો વધારે વપરાશ કરવામાં આવે તો એ વધારે વપરાશ, જો આ વપરાશ ઓછી છે, અહીંયા વપરાશ ઓછી છે, જ્યારે ડાર્ક લાઇનમાં વપરાશ વધારે બતાવાય છે. એ જ રીતે અહીંયા જે છે એ સીડેસ પ્લસ આઈ પ્લસ જી, એટલે ઓછી વપરાશ વખતની મૂડીરોકાણ અને સરકારી ખર્ચ વખતે અહીંયા સમતુલા આવે છે, બરાબર. અને એ જૂની રેખાને, આ 45 રેખાને અહીંયા છેદે છે. પણ એની એ જો વપરાશ વધે, ડાર્ક રેખા જે સી, એને કારણે સી પેલી સીડેસ પ્લસ આઈ પ્લસ જી, એટલે આ ત્રુટક રેખાની વપરાશ હશે તો મૂડીરોકાણ અને સરકારી ખર્ચને કારણે એ આટલું આઉટપુટ આપે છે, Y2 ઓછું આપે છે. અહીંયા સરકાર મૂડીરોકાણ કરે છે, અને મૂડીરોકાણ કરે છે, ગવર્મેન્ટ એક્સપેન્ડિચર છે, અને મૂડીરોકાણ પણ થઈ રહ્યું છે, પણ વપરાશ પ્રજાની ઓછી છે, અને માટે આઉટપુટ લોઅર નક્કી થાય છે, વપરાશ ઓછું હોવાને કારણે. એની એ વપરાશ હવે ડાર્ક લાઇન બને સી, એટલે કે વપરાશ વધે તો સી પ્લસ આઈ પ્લસ જી ને કારણે નેશનલ આઉટપુટ Y2 ની જગ્યાએ Y1, બરાબર, Y1, એટલે કે વધારે રાષ્ટ્રીય આવક આપણે મેળવી શકીએ છીએ. માટે કેઇન્સે કહ્યું હતું કે વપરાશ એ વ્યક્તિગત ખરાબ ગુણ છે પણ સાર્વત્રિક સારો ગુણ છે. કારણ કે જ્યાં સુધી માણસ વાપરતો નથી ત્યાં સુધી એ બીજાની આવક બનતી નથી. બીજાની આવક ના બને ત્યાં સુધી એ રોજગારીનું સર્જન ના કરે. એટલે જેમ જે સમાજની વપરાશ વૃત્તિ ઊંચી, એમ એ સમાજમાં રોજગારી સર્જન વધારે થાય. એટલે પ્રશિષ્ટ અર્થશાસ્ત્રથી તદ્દન જુદા છેડાનો ખ્યાલ આ કેઇન્સ આવક અને રોજગારીના સિદ્ધાંતમાં બહુ રસપ્રદ રીતે આપણે જાણી શકીએ છીએ અને રસપ્રદ રીતે આ જોઈ શકીએ છીએ. નાવ ઇન્વેસ્ટમેન્ટ મલ્ટીપ્લાયર, એટલે કે મૂડીરોકાણ ગુણકની વાત કરીએ તો વપરાશ વધવાથી રાષ્ટ્રીય આવક વધે છે. એની પાછળનું કારણ શું? તો કે એની પાછળનું કારણ એનો ગુણક. We pointed above in subsection 1.2.1. આપણે અહીંયા જો આ વાત જે સાબિત કરી, that aggregate demand is seen in the context of aggregate spending in the economy. કુલ જે વપરાશ છે એના આધારે એગ્રીગેટ ડિમાન્ડ નક્કી થાય છે. ડ્યુ ટુ સર્ક્યુલર ફ્લો ઓફ ઇન્કમ, જે ગઈકાલે આખો ચક્ર જોયું આપણે, તો આવકનો ચક્રાકાર પ્રવાહ જે છે, when one economic agent spend certain amount, say 1 rupees, it causes an increase in the income of another economic agent. એક ક્ષેત્રની વપરાશ જે છે એ બીજા ક્ષેત્રની આવક ઊભી કરશે. Now the same amount by 1 rupees. Based on the simple logic, Kahan developed a theory of multiply. Professor Kahan, KHAN, એને આ સાદા ગુણકનો ખ્યાલ એક આપ્યો. Often known as investment multiplier, એને મૂડીરોકાણ ગુણકનો ખ્યાલ કહેવાય. Let us explain the multiplier effect through the hypothetical example. એક કાલ્પનિક ઉદાહરણ દ્વારા આ મૂડીરોકાણ ગુણકનો ખ્યાલ આપણે સમજવા પ્રયાસ કરીએ. સપોઝ ધ ગવર્મેન્ટ ઇસ્યુડ અ બોન્ડ ઓફ ₹100. ધારો કે રિઝર્વ બેન્કે 100 રૂપિયાના બોન્ડ બહાર પાડ્યા in the market, so the government expenditure can be increased by ₹100. As a result, a sequence of event will take place. હવે એમાં અમુક બનાવોનો સિક્વન્સ ચાલુ થાય. 100 રૂપિયા, એક તો તળાવમાં એક પથ્થર નાખ્યો, એને કારણે વમળો પેદા થાય, અને વમળો પેદા થાય એને ગુણક અસર કહીશું. તો the additional expenditure by the government will increase in income of household by ₹100. હવે ધારો કે 100 રૂપિયાનો
પગાર અથવા કોઈ રીતે હાઉસહોલ્ડની આવક વધે, out of the increase in income of household consume an amount 100 multiplied by C, small c, that is consumption marginal propensity to consume. કોઈ એક ઘરની 100 રૂપિયાની આવક વધી તો આપણા ઉદાહરણ પ્રમાણે 65 રૂપિયાની આવક વધે છે, વપરાશ વધે છે, એની 100 રૂપિયાની આવક વધે છે તો એની સીમાંત વપરાશ વૃત્તિ 0.65 છે, એનો અર્થ કે 65 રૂપિયાની વપરાશ વધારશે અને 35 રૂપિયાની બચત કરશે. Suppose the household getting income of 100 spend ₹65 on purchase of bread. બ્રેડની ખરીદીમાં 65 રૂપિયા વધારે વાપરે છે. Consequently, income of the bread seller will increase by 65. એટલે જે બ્રેડ વેચનારો વેપારી છે એની આવક 65 રૂપિયા વધે. હવે એનું પરિણામ શું આવે? તો when the income of the bread seller increase by 65, he or she will save ₹25.75 and spend 42.25. હવે એમપીસી તો 0.65 છે, એટલે 65 રૂપિયાની આવક વધી તો એના 65%, એટલે કે 22 રૂપિયા 75 પૈસા બ્રેડ વેચનારો વેપારી પાછો વાપરશે અને એ 22 રૂપિયા 75 પૈસા બચાવશે અને 42 રૂપિયા 25 પૈસા વાપરશે. કેમ? સીમાંત વપરાશ વૃત્તિ 0.65 છે માટે. Now the spending of ₹42.25, કારણ કે એ બજારમાં હાલતો ગાંડો તો નથી થઈ ગયો ને બ્રેડનો વેપારી, એ ફેંકી થોડો દેવાનો છે. 42 રૂપિયા 25 પૈસાની બીજી વસ્તુ લેશે તો 42 રૂપિયા 25 પૈસા જ્યાં ખર્ચશે એની આવક વધશે, એટલે વળી પાછો જેની આવક વધશે એ એના 65% વાપરશે અને 25% બાકીના બચાવશે. 35% બાકીના બચાવશે અને 65% વાપરશે. The sequence will continuous further with the amount spent or earned shrinking further in subsequent round. એટલે 100 plus 65 plus 42.25 plus આ રીતે તમે સરવાળો માંડો તો 100 રૂપિયાની આવક જે વધારો છે એ અમુક લેવલ સુધી સમાજમાં એની વપરાશ વધારે. તળાવમાં પથ્થર ઓટોનોમસ ઇન્વેસ્ટમેન્ટ વધાર્યું, સરકારે 100 કરોડનું મૂડીરોકાણ કરે તો 65 કરોડનું વપરાશ વૃત્તિ હોવાથી 65 કરોડ વપરાશ વધે. 65 કરોડમાંથી વળી પાછું એના 65%. આમ કરતા 100 plus C into 100 plus C square into 100 plus C cube, C નો ઘન ગુણ્યા 100 પ્લસ 3 કરીને આપણે એને લખી શકીએ ઇક્વલ ટુ 100 into 1/1 - C. જનરલ ફોર્મ્યુલા પાના નંબર 17 પર 1.4 સમીકરણ દ્વારા હું અહીંયા વાંચું છું. પાના નંબર 16 છે, આ 17 છે. પાના નંબર 17 પર આ સમીકરણ હું વાંચું છું. તો કેટલું 100 રૂપિયાનો આવક વધારો વપરાશ કેટલી વધારશે? તો 100 into 1/1 - small c, એટલે કે 1/1 - MPC. 1/1 - MPC જેટલી વપરાશ વધારે છે. એટલે કે in equation 1.4 above the term 1/1 - C, that is called the investment multiplier. 1/1 - C ને આપણે મૂડીરોકાણ ગુણક કહીશું. Since aggregate demand increased by a multiple of 1/1 - C for an initial spending by the government in our example. એટલે કે 100 into 1/1 - 0.65 કરો. જો 0.65 સીમાંત વપરાશ વૃત્તિ હોય તો બરાબર તમે ગણશો એટલે જવાબ આવશે 1/1 - 0.65, that is 0.35. તો 1/0.35 1/35 100/35 કરો અને જે જવાબ આવે એને ગુણ્યા 100 કરો એટલે 285.71. એટલે કે 100 રૂપિયાનો વપરાશ વધારો જો 0.65 MPC હોય સમાજની અને સ્થિર રહેતી હોય તો સમાજની 100 રૂપિયાનો આવક વધારો, સરકારનો મૂડીરોકાણ વધારો એ સમાજની કુલ આવકમાં 285 રૂપિયા
અને 71 પૈસા એટલે 285.71 એ સમાજની કુલ આવક વધારશે. આવું આપણે ગણતરી કરી શકીએ. આને પ્રોફેસર કાને જે ગુણકનો ખ્યાલ આપ્યો, રોજગારી ગુણકનો એ ખ્યાલ હતો, એ આ મૂડીરોકાણ ગુણકનો ખ્યાલ કેન્સે એમાંથી ઉછીનો લીધો છે. એટલે એ ગુણકના ખ્યાલને ઉપયોગમાં લઈ અને થોડું વૈજ્ઞાનિક રીતે સમજાવવા માટેના પ્રયાસો કર્યા. વિડ્રો અ ફ્યુ ઇન્ફરન્સ ફ્રોમ ધ એબવ, એટલે આને ઉપરથી આપણે આ રીતે જોઈ શકીએ. ગવર્મેન્ટ સ્પેન્ડિંગ હેઝ ધ beneficial effect of boosting of aggregate demand by a higher amount than the initial spending. એટલે કે એના જે ઇનિશિયલ સ્પેન્ડિંગ હતું એના પછી એનો ઘટતું જશે. પહેલું તરંગ સૌથી મોટું હશે, પછી નાનું તરંગ, નાનું તરંગ, નાનું તરંગ, કારણ કે વપરાશમાંથી બચત ઘસાતી જશે ને, એટલે બચતો ઘસાતી જાય એટલે બાકીની વપરાશ આગળ વધે અને એ બધી 65% લેવલ પર આગળ વધે છે. જો 0.65 MPC હોય તો we assumed the government spending is financed by the borrowing from the market. If it is tax financed, then the multiplier will be not 1/1 minus c, since increase in tax will have the multiplier effect in the opposite direction. ટેક્સ જો ટેક્સ દ્વારા લઈ લેવામાં આવે નાણું તો એને રિવર્સ ઇફેક્ટ આવશે, એની સામેની સાઈડની દિશા એની અસરો આવશે. કોન્સિક્વન્ટલી એગ્રીગેટ ડિમાન્ડ will increase an amount equal to the initial spending by the government. એગ્રીગેટ ડિમાન્ડ ત્યારે જ વધશે, કુલ માંગ ત્યારે જ વધશે કે જો સરકાર દ્વારા ઇનિશિયલ એટલે કે એના દ્વારા શરૂઆતમાં પ્રારંભિક મૂડીરોકાણ વધારવામાં આવે. કારણ કે ખાનગી લોકોને તો નફો છે જ નહીં, નફો છે નહીં તો મૂડીરોકાણ શા માટે કરે? માટે સરકારે કલ્યાણના હેતુથી મૂડીરોકાણ વધારવું પડે. પેટ્રોલ ગાડીમાં હોય અને જો તમે લીવર આપો તો ધીમે ધીમે અને રેગ્યુલર તમારે એને પેટ્રોલ સપ્લાય આપવો પડે. સરકારે ઓટોનોમસ ઇન્વેસ્ટમેન્ટ સમાજમાં કરતા રહેવું પડે. અને જો એમાં 65% MPC હોય, સમાજની સીમાંત વપરાશવૃત્તિ હોય, તો એ દરે ગાડી ચાલે. ગાડી ચાલે એનો અર્થ કે અર્થતંત્ર ચાલે. એટલે અર્થતંત્રને ચલાવવા માટે ગવર્મેન્ટનો રોલ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એ કેન્સે ચાવીરૂપ પાયાની વસ્તુ આ વિશ્લેષણ દ્વારા આપણી આગળ રજૂ કરી. ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ સમરી. એટલે આ લેક્ચર મિત્રો બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. મેક્રો ઇકોનોમિક્સનો કેન્સિયન સેન્સ સમજવા માટે આ વસ્તુ બહુ અગત્યની છે. Now we'll have 1/1 minus c, tax will have multiplier effect in the opposite direction. Consequently, aggregate demand will increase an amount equal to the initial spending by the government. એટલે કે જે શરૂઆતમાં સરકાર દ્વારા ખર્ચ કરવામાં આવે છે એના આધારે જ સમાજની કુલ આવક વધશે. It is called balanced budget multiplier and it is equal to 1. એટલે કે જો સરકાર દ્વારા ખર્ચ કરવામાં આવે એટલે હંમેશા ભલે રાજકોષીય ખાધ ઉદ્ભવે એની ચિંતા ના કરો. કેન્સે એવું કહ્યું કે જો બેલેન્સ બજેટ બનાવવું હોય તો ₹1 આવકની રાષ્ટ્રીય આવકની સામે તમારે એટલો ખર્ચ કરવો પડે. ₹1 કન્ટિન્યુઅસ રહે, કારણ કે સમાજની વપરાશવૃત્તિ 0.65 છે તો ₹1માંથી 65 પૈસા જ વપરાશ થશે, એટલું ઉત્પાદન વધી પડશે. અને માટે 35 પૈસાનું સરકારે મૂડીરોકાણ ઇનિશિયેટિવ લઈ અને કરવું પડશે તો જ અર્થતંત્રમાં મંદી નહીં આવે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ સમરી ઓફ કેન્સિયન ઇકોનોમિક્સ. એટલે બહુ જ વ્યવસ્થિત ન્યાય આપી અને આપણે આકૃતિ અને આખી વાતને બહુ સરસ રીતે ફ્રેમવર્કમાં ગોઠવી અને વિદ્યાર્થી મિત્રો સમજાવી છે. એનો આજે મને ખૂબ સરસ સંતોષ છે કે કેન્સિયન અર્થશાસ્ત્રનું તમે આ યુટ્યુબનું લેક્ચર સાંભળશો એટલે 35 જે છે 35%નું ઇનિશિયેટિવ એ રેગ્યુલર ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ સરકારનું હોવું જોઈશે તો જ બેલેન્સ્ડ બજેટ આવશે. એટલે કે સરકારે રેગ્યુલર આટલું મૂડીરોકાણ, કારણ કે ખાનગી લોકો એટલું બચત કરી નાખી છે. ઇટ ઇઝ assumed that households spend according to their MPC and do not hoard the money. Now Keynes protected, એટલે કે આ વસ્તુ જે છે
એ આખી કેઇન્સના અર્થશાસ્ત્ર દ્વારા આપણે ખૂબ સરસ રીતે સમજી. વિદ્યાર્થી મિત્રો, આ કેઇન્સનો આવક અને રોજગારીનો સિદ્ધાંત અને મેક્રો ઇકોનોમિક ફ્રેમવર્ક યુનિટ 1ની અંદર મેં મારાથી બનતો પ્રયાસ કર્યો છે આ વિષયને ન્યાય આપવા. કંઈ પણ ક્ષતિ રહી ગઈ હોય તો ક્ષમ્ય ગણશો, દરગુજર કરશો. આવતા લેક્ચરમાં આપણે આગળની વાત મેક્રો ઇકોનોમિક્સમાં આગળ ચલાવીશું. અત્યારે રજા લઈએ. થેન્ક યુ વેરી મચ. આભાર.